એક વ્યક્તિ જે તમારી સામે કદી ગુસ્સો નથી કરતો, ઊંચા અવાજે બોલતો નથી, તમારો વિરોધ નથી કરતો અને છતાં દરેક પરિસ્થિતિમાં જીતી જાય છે. આ વ્યક્તિ દિલ જીતતો નથી, આ વ્યક્તિ નિર્ણય જીતે છે. આ વ્યક્તિ તમને પ્રેમ નથી કરતો, તમારો ફાયદો ઉઠાવે છે. આ વ્યક્તિ તમને મદદ નથી કરતો, તમારો વિશ્વાસ જીતે છે. તમને એમ થશે કે આ વ્યક્તિ બહુ સમજદાર હશે. ના, આ સમજદાર નથી, આ ગણતરીબાજ છે. અને આવા લોકો તમારી ઓફિસમાં, તમારા સગામાં, તમારા પરિવારમાં, તમારા વર્તુળમાં હોઈ શકે. સૌથી ડરામણી વાત એ છે કે આવા લોકો પોતાની જાતને ખરાબ માણસ નથી માનતા. કારણ કે એ લોકો માને છે કે લોકો માણસ નથી, સાધન છે અને એનો પોતાના ફાયદા માટે ઉપયોગ કરવાનો છે. આવી વ્યક્તિઓ આજુબાજુમાં હોઈ શકે. અને વિચિત્ર વાત એ છે કે કદાચ આપણને ખબર પણ ન હોય. આવી વ્યક્તિને મનોવૈજ્ઞાનિકો મેકિયાવેલિયન કહે છે. ઈસવીસન 1513 ઇટાલી. એક વ્યક્તિ જે રાજા નહોતો, સૈનિક નહોતો, યોદ્ધા નહોતો, રક્ષક નહોતો, પણ હા, એ રાજાઓને ઓળખતો હતો, રાજાઓની વિચારસરણીને ઓળખતો હતો, રાજાઓની ઈચ્છાઓને ઓળખતો હતો. એનું નામ એટલે નિકોલો મેકિયાવેલી. આ વ્યક્તિએ એક પુસ્તક લખ્યું જેનું નામ છે ધ પ્રિન્સ. આ પુસ્તક સારા માણસ બનવા માટે નહોતું. આ પુસ્તક એક નવા વિચાર સાથે આવ્યું કે એમાં એવા તર્ક મૂકવામાં આવ્યા કે જો સાચું બોલવાથી સત્તા ચાલી જાય અને જૂઠું બોલવાથી સત્તા બચી જાય તો તમે શું કરશો? તમે જો દયા ખાઓ તો તમારું રાજ્ય ચાલ્યું જાય અને કઠોર બનો તો તમારું રાજ્ય બચી જાય, તો તમે શું પસંદ કરશો? આનો મતલબ એવો થયો કે આ વ્યક્તિ માટે નૈતિકતા પ્રાથમિકતા હતી જ નહીં. આ વ્યક્તિ માટે પરિણામ મહત્વનું હતું. એક સરસ લાઈન છે એને આપેલી, એન્ડ્સ જસ્ટિફાય ધ મીન્સ. એટલે કે તમે શું સાધન વાપરો છો એનું મહત્વ નથી, એ યોગ્ય હોય અયોગ્ય હોય એ મહત્વનું નથી. એન્ડ એનું પરિણામ શું છે એ મહત્વનું છે. આ વિચારને સમય જતાં મનોવૈજ્ઞાનિકોએ શબ્દ આપ્યો કે જે આવા વ્યક્તિઓ હોય એને મેકિયાવેલિયન કહેવાય અને આ સિદ્ધાંતને મેકિયાવેલિયાનિઝમ કહેવાય. શું તમે કોઈ એવા માણસને જોયો છે કે જે ઓફિસમાં મોડે સુધી કામ કરે છે અને બીજો સિસ્ટમને સમજવાનો પ્રયત્ન કરે છે? પેલો માત્ર ને માત્ર કામ અને એ જેનું કામ કરતો હોય છે એને વફાદાર હોય છે, જ્યારે બીજો એના બોસને, એની સિસ્ટમને સમજવાનો પ્રયત્ન કરે છે. અને પ્રમોશન કોને મળે છે? તમારી સામે હોય. સગા સંબંધીઓમાં પણ એવું હોય, સર્કલમાં પણ એવું હોય કે તમને એક વ્યક્તિ ઉશ્કેરે, પછી તમારી પાસે કંઈક બોલાવડાવે અને પછી તમને એમ કે જો તમારે આમ ના બોલાય. ધીરે ધીરે તમારા નિર્ણયો ખોટા છે એવું તમારા દ્વારા જ સાબિત કરે. ગેસ લાઇટનિંગ કરીને પણ તમને એવી એક માનસિકતામાં એ સેટ કરી દે કે તમે ખોટા છો. ઘણા બિઝનેસમેન છે, એ ખરેખર આપણને પ્રોડક્ટ નથી વેચતા, એ આપણો વિશ્વાસ ખરીદી લેતા હોય છે. ઘણા ક્ષેત્રો એવા છે કે જેમાં તમને આ પ્રકારના અનુભવો થયા હશે. આ માનસિકતા એટલે મેકિયાવેલિયનિઝમ. સમસ્યા એ નથી કે આ લોકો ખરાબ છે, સમસ્યા એ છે કે એ લોકો ખરાબ દેખાતા નથી. મનોવૈજ્ઞાનિક લોકો એક સરસ મજાની ટર્મ આપે છે, ડાર્ક ટ્રાયડ. એટલે ડાર્ક એટલે ગંભીર, ખતરનાક, ટ્રાયડ એટલે 3 વસ્તુઓ. 3 વ્યક્તિત્વોની વાત મનોવિજ્ઞાન કરે છે. પહેલું છે નાર્સિસ્ટ. આ વ્યક્તિઓ વિશ્વને પોતાના કેન્દ્રમાં રાખે છે, એના માટે બીજું કોઈ મહત્વનું નથી. બીજા છે સાયકોપેથ, જેને બીજાની પીડાની પરવા જ નથી. અને ત્રીજા
મેકિયાવેલિયન, જેના માટે નૈતિકતા પ્રાથમિકતા છે જ નહીં, જેના માટે પરિણામ મહત્વનું છે. આ ત્રણેયમાં સૌથી ખતરનાક મેકિયાવેલિયન લોકો છે. કારણ નાર્સિસ્ટ તમને કદાચ નાનકડા છો તમે એવો અનુભવ કરાવે, સાયકોપેથ કદાચ તમને ડરાવે અથવા ધૃણા કરાવે, પણ મેકિયાવેલિયન તમારી સાથે રમે, તમને રમતમાં ઇન કરે, તમારી લાગણી સાથે રમે, તમારા નિર્ણયો સાથે રમે, તમારી માનસિકતાઓ સાથે રમે. એ તમને વાંચે અને સમય આવે એક જ ઘામાં દાવ પૂરો. હવે પ્રશ્ન એ થાય કે આવા લોકો સફળ શા માટે થાય છે? જવાબ થોડો અસ્વસ્થ કરે એવો છે. તમે બે વ્યક્તિની કલ્પના કરો. એક વ્યક્તિ એવી છે કે જે સત્ય બોલે છે, અને બીજી વ્યક્તિ એવી છે જે મીઠું જૂઠું બોલે છે. લોકો કોને પસંદ કરશે? સ્વાભાવિક છે બીજી વ્યક્તિને. શું કામ? કારણ કે સત્ય ક્યારેક આપણને અસ્વસ્થ કરે છે, અશાંત કરી દે છે, જ્યારે મીઠું જૂઠ આપણને ભ્રમમાં નાખે છે, આપણને કેફમાં નાખે છે. એમાં આપણને મજા આવે છે, સલામતીનો અનુભવ થાય છે. પરિણામે આપણે મીઠા જૂઠને સ્વીકારવા માંડીએ છીએ. વ્યૂહરચના કરવી કોઈ ખરાબ નથી, માત્ર લાગણીઓથી જ જીવાય એવું જરૂરી પણ નથી. ઉદાહરણ તરીકે લઈએ તો એક ડૉક્ટર છે, સર્જન છે, ઓપરેશન કરતો હોય ત્યારે એ દર્દી સાથે લાગણીથી ન વર્તે. જરૂરી નથી, ન વર્તાય. એક સૈનિક જ્યારે યુદ્ધ કરતો હોય, લડતો હોય, ત્યારે દુશ્મનોની પીડા ન જોવે. એનો રોલ એ નથી, એની ભૂમિકા એ નથી. એક નેતા જે લોકોના હિતમાં નિર્ણય લે પણ પછી બધાને ખુશ કરવામાં વારંવાર નિર્ણય બદલે, પોતાની લાગણી વાપરે, તો ન ચાલે. આ વ્યૂહરચના હિતકર છે, પણ જ્યારે કોઈ તમે પરિસ્થિતિને સાધન તરીકે વાપરો, કોઈ માણસને સાધન તરીકે વાપરો, કોઈની કમજોરીને સાધન તરીકે વાપરો અને એમાં તમારો જ ફાયદો જુઓ, ત્યારે યાદ રાખવું કે તમે મેકિયાવેલિયન બની રહ્યા છો. સમાજ આપણને શીખવે છે કે જે માણસ ગુસ્સો કરે છે ખરાબ છે, જે ઊંચા અવાજે બોલે છે એ ખરાબ છે, જે ધમકી આપે છે ખરાબ છે. પણ મનોવિજ્ઞાન શીખડાવે છે કે એવું સંપૂર્ણ સત્ય નથી. જે શાંત હોય, ધીરજવાળા હોય, એ લોકો પણ ખતરનાક હોઈ શકે. એવા ઘણા લોકો છે જે તમારા મિત્ર હોવાનો ડોળ કરે છે. એ તમને વાંચે છે, એ તમારા વિચારને વાંચે છે, એ તમારી લાગણી સાથે રમે છે, એ તમને શું ગમે છે એ જોવે છે, શું નથી ગમતું એ જોવે છે, તમારી વિશેષતા શું છે, તમારી કમજોરી શું છે, આના આધારે એક નકશો બનાવે છે. અને આ નકશો તમને મદદ કરવા માટે નહીં, એ પોતાના ફાયદા માટે બનાવે છે. અને સમય આવે એ સંપૂર્ણ આખી આ જે એને જે બ્લુ પ્રિન્ટ બનાવી છે એનો ઉપયોગ કરી અને ચારો ખાના ચિત્ત કરી દે છે. મેનિપ્યુલેશન એક દિવસમાં નથી આવતું, મેનિપ્યુલેશન જોરશોરથી નથી આવતું, એ ખૂબ શાંતિથી આવે છે. તો આપણને વિચાર આવે કે શું દરેક સંબંધોમાં શંકા રાખવી? ના, વિશ્વાસ વગર તો જીવન શક્ય જ નથી. સંબંધો જીવંત રહી જ ન શકે. પણ જાગૃતિ વિના આજની તારીખમાં કોઈ સંબંધ સુરક્ષિત નથી. અત્યાર સુધીમાં તમે એક ચહેરો બનાવી લીધો હશે અને આ ચહેરો અથવા ચહેરાઓ તમારી આજુબાજુમાં જ હશે. તો આવા ચહેરાઓથી ચેતી જજો. પણ જો તમે પણ આ જ હોય તો વધુ ચેતી જજો. મેકિયાવેલિયનિઝમ એમ કહે છે એન્ડ્સ જસ્ટિફાય ધ મીન્સ, એટલે કે પરિણામ જ મહત્વનું છે, નૈતિકતાનું કોઈ મૂલ્ય નથી. પણ આપણું કર્મનો સિદ્ધાંત એમ કહે છે કે પરિણામ ગમે તે આવે, પણ નૈતિકતાના ભોગે પરિણામ આવે તો એ પરિણામ સારું હોતું નથી. આજે નહીં તો કાલે
એ વિનાશ તરફ લઈ જાય. જાગી જઈએ અને આપણી જે સાચી નૈતિકતાને ઓળખી એને ડેવલપ કરી અને મેકિયાવેલિયનિઝમથી આપણી જાતને પણ દૂર રાખીએ અને એવા લોકોથી પણ આપણી જાતને દૂર રાખીએ. તમે આ વિડીયોને બહુ ધીરજથી, શાંતિથી અંત સુધી જોયો છે, માટે ધન્યવાદ. આપને મારી વાત ગમી હોય તો પ્લીઝ આ વાતને, આ ચેનલને લાઈક કરજો, મન મૂકીને શેર કરજો, કમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સ્ટે ટ્યુન્ડ ટુ યોર રિયલ સેલ્ફ. નમસ્કાર.